तुल्यं निजान्तर्गतम् पश्यन्नात्मनि मायया बहिर्भूतै यथा निद्रया यः साक्षात् कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयम् तस्मै श्रीगुरुमूर्तये श्रीदक्षिणामूर्तये वागीशायस्य वदने लक्ष्मीर्यस्य च वक्षसि यस्यास्ति हृदये संवित तं नृसिंहमहं भजे ॐ नमः परमहंसास्वादितचरणकमलचिन्मकरन्दाय भक्तजनमानस निवासाय श्रीरामचन्द्राय विश्वसर्ग विसर्गादिनवलक्षण लक्षितम् श्रीकृष्णाख्यं परं धाम जगद्धाम नमामतम् सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नमः यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुभाव उत्रेति तन्मयतया तर्वोऽभिनेदुः तं सर्वभूतहृदयम् मुनिमानतोऽस्मि संसारसागरे मग्नम् दीनं मां करुणानिधे कर्ममोहगृहीताङ्गं मामुद्धर भवाणवाद् श्रीमद्भागवताख्योऽयं प्रत्यक्ष कृष्ण एव हि स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं भव सागरे मनोरथो मदीयोऽयं सफलः सर्वथा त्वया निर्विघ्नेनैव कर्तव्यः दासोऽहं तव केशव शुकरूपप्रबोधज्ञ सर्वशास्त्रविशारद एतत्कथा प्रकाशेन मदज्ञानं विनाशय जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेष्वभिन्नस्वरार् तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति सूरयः तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा तामाश्रेण सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि ऋषि हमने पूछा कहो कि मैंने पूछो तो मैं पूछो क्या कर सो ऋषि रुवाच त्रिगुणत्वात् कर्तु श्रुत्या कर्मकतयः पृथग्विदः सर्वाः एव सर्वस्य तारतम्येन भवन्ति अथ इदानीं प्रतिष्ठित लक्षणस्य धर्मस्य तथैव कर्तु श्रुत्यायाः वैसादृश्यात् कर्मफलं विसदृशं भवति या हि अनादि अविद्यया कृतकामानां तत्परिणामलक्षणाः श्रुतयः सहस्रशः प्रवृत्ताः तासां प्राचुर्येण अनुवर्णयिष्यामः राजोवाच नरकः नाम भगवन् किं देशविशेषः अथवा वैस्त्रिलोक्याः आहोस्वित अन्तराले इति ऋषिरुवाच अन्तराले एव त्रिजगत्याः तु दिशि दक्षिणस्याम् अधस्ताद् भूमेः उपरिष्टाच्च जलादि जलात् ओके उपरिष्टात् जलात् यस्याम् अग्निष्वात्तादयः पितृगणः दिशि स्वानां गोत्राणां पर्वण समाधिना सत्य एव आशिषः आशासानाः निवसन्ति यत्र वा भगवान् पितृराजः वैव स्वतः स्वविषयं प्रापितेषु सपुरुषैः जन्तुषु सम्परितेषु यथा कर्म अवद्यं दोषम् अनुलङ्कित भगवच्छासनः सगणदमं धारयति तत्र एके नरक अनेकविंशतिं गणयन्ति अतः तांस्ते राजन् नामरूपलक्षणतः अनुक्रमिष्यामः
तामिश्रः अन्धतामिश्रः रौरवः महारौरवः कुम्भिपाक कालसूत्रम् अस्थिपत्रवनम् सूकरमुखम् अन्धकूपः कृमिभोजनः सन्दंशः तप्तसूर्मिः वज्रकण्टकशाल्मली वैतरणी पुयोदः प्राणरोधः विशसनम् लालाभक्ष सारमेयादनम् अवीचिः अयःपानम् इति किञ्च क्षारकर्दमः रक्षोगणभोजनः शूलप्रोतः दन्तशुकः अवटनिरोधनः पर्यावर्तनः सूचिमुखम् इति अष्टाविंशतिः नरकाः विविधयातनाः अपमयः तत्र यस्तु परवित्त अपत्यकर्णत्राणि अपहरति स हि कालपाशवत्तः यमपुरुषैः अतिभयानकैः तामिश्रे नरके बलात् निपात्यते अनशन अनुदपान दंड ताडन संतर्जनादिभिः यातनाभिः यात्यमानः जन्तुः यत्र कश्मलम् आसादितः एकदा एव मूर्छामुपयाति तामिश्रप्राये एवम् एव अन्धतामिश्रे अस्तु वञ्चयित्वा पुरुषं दारादीन् उपयुङ्क्ते तत्र शरीरे निपात्यमान यातनासा वेदनया नष्टमतिः नष्टदृष्टिश्च भवति यथा वनस्पतिः वृश्च्यमानमूलः तस्मात् अन्धतामिश्रं तमुपदिशन्ति यस्तु इह वा एतदम् एतदहमिति मम इदमिति बुद्धद्रोहेण केवलं स्वकुटुम्बम् एव अनुदिनं परिपोषणाति च तदिह विहाय स्वयम् एव तदुपशेन अशुभेन रौरवे निपतति ये तु इह यथैव अमुना विहिंसिताः जन्तवः परत्र यमयातनम् उपगतं ते एव रौरवः भूत्वा तथा तमेव विहिंसन्ति तस्मात् रौरमिति आहोः रुरुः इति सर्पादति क्रूरसर्पस्य अपदेशः एवमेव महारौरवः यत्र निपतितं पुरुषं क्रव्याताः नाम रुरवः त्वं क्रव्येण खादयन्ति यः केवलं देहम्बरः विविध नरकोनी गतियों वर्णन करामा आविर्भविष्य राजा परीक्षित पूछे छे हे महर्षि लोकों ने जे आ ऊंची नीची गतियों प्राप्त थई छे એમ આટલી વિભિન્નતા કેમ હોય છે કેમ એક આવો ને એક આવો ને એવું કેમ થતું હશે પણ તો નરકનો નહીં પૂછે પણ દાંત પૂછ્યું હશે કે આ બધા કેમ આવ્યા છે મારા તો નરકનો વર્ણન કરવા માંડે શુકદેવજી મહારાજ કહે છે રાજન કર્મ કરનારા પુરુષો સાત્વિક રાજસ અને તામસ ત્રણ પ્રકારના હોય છે અને એમની શ્રદ્ધાઓમાં પણ ભેદ હોય છે આ પ્રકારે સ્વભાવ અને શ્રદ્ધાના ભેદને કારણે એમના કર્મોની ગતિઓ ભિન્ન ભિન્ન હોય છે અને ન્યૂન અધિકના રૂપમાં આ બધી ગતિઓ બધા કર્તાઓને પ્રાપ્ત થાય છે આ પ્રકાર નિશ્ચિત કર્મરૂપ પાપ કરનારાઓને પણ એમની શ્રદ્ધાની અસમાનતાને કારણે સમાન ફળ નથી મળતું આથી અનાદિ અવિશ્યાન અવિદ્યાને વશ થઈને કામનાપૂર્વક કરવામાં આવેલા એ નિશ્ચિત કર્મના પરિણામે જે હજારો જાતની નારકી યોનિઓ મળે છે એમનો અમે હવે વિસ્તારથી વર્ણન કરીશું રાજા પરીક્ષિત પૂછે છે ભગવાન આપ જેનું વર્ણન કરવા ઈચ્છો છો એ નરક આ પૃથ્વીનો કોઈ દેશ વિશેષ છે કે ત્રિલોકીની બહારનો કે પછી એની અંદરનો કોઈ બીજો ભાગ છે શુકદેવજી મહારાજ કહે છે રાજન એ ત્રિલોકની અંદર જ છે અને દક્ષિણ તરફ પૃથ્વીથી નીચે જળની ઉપસ્થિત છે આ દિશામાં અગ્નિશ્વાત અને આદિ પિતૃગણો રહે છે એ અત્યંત એકાગ્રતાપૂર્વક પોતાના વંશધરોના માટે મંગળ કામના કર્યા કરે છે આ નરક લોકમાં સૂર્યના પુત્ર પિતૃરાજ ભગવાન યમ પોતાના સેવકો સાથે રહે છે અને ભગવાનની આજ્ઞાનું પાલન ઉલ્લંઘન ન કરતા એમના પોતાના દૂતો દ્વારા ત્યાં લાવવામાં આવેલા મરેલા પ્રાણીઓને એમના દુષ્કર્મ અનુસાર પાપનું ફળ દંડ આપે છે પરીક્ષિત કોઈ કોઈ લોક નરકોની સંખ્યા 21 કહે છે અમે હવે નામ રૂપ અને લક્ષણો અનુસાર આ બધા નરકોનું વર્ણન કરીશું એમના નામ આ છે તામિશ્ર અંતતામિશ્ર રૌરવ મહારૌરવ કુંભીપા કાલસૂત્ર અસ્થિપત્રવન સૂકરમુખ અંધકૂપ કૃમિભોજન સંદંશ તપ્તસૂર્મિ વજ્રકંટક શાલ્મલી વૈતરણી પુયોધ પ્રાણરોધ વિશસન લાલાભક્ષ સારમયદન અવિચ્યન અયફપાન આ સિવાય ક્ષારકર્દમ રક્ષોગણ ભોજન શૂલપ્રોત દંતશુક અવટ નિરોધન પર્યાવર્તન અને સૂચિમુખ આ સાત બીજા મળીને કુલ 28 નરક જાત જાતની યાતનાઓને ભોગવવાના સ્થાનો છે હવે કયા નરકનો લાભ કોને મળે છે એનું વર્ણન કરવામાં આવે છે એ બધા નથી મળતો પણ સિલેક્ટેડ માણસોને સિલેક્ટેડ નરકનો લાભ
જે પુરુષ બીજાના ધન સંતાન અથવા સ્ત્રીઓનું હરણ કરી જાય છે એને અત્યંત ભયાનક યમદૂત કાળ પાશા બાંધીને બલાત તામેશ્વર નામના નરકમાં ફેંકે છે. એ અંધકારમાં એના આબળતા સાંભળે છે એટલે આપણા પાપ બધા તો વહી જશે બરાબર, અને સાંભળવા પણ બહુ પીડાનો વ્યાજ છે. એટલે એમાંથી પસાર થવાના જેના પાપ હોય પસાર થાય, આપણા પાપ તો આ સાંભળીએ બધા તો વહી જ ગયા છે, ચિંતા નથી. આ અંધકારમય નરકમાં એને અન્ન જળ ના આપે, દંડા મારે અને ભય દેખાડે વગેરે અનેક પ્રકારના ઉપાયોથી પીડિત કરવામાં આવે છે. એનાથી અત્યંત દુઃખી થઈને એ બિચારો એક એક મૂર્છિત થઈ જાય છે. આ પ્રકારે જે પુરુષ બીજાને છેતરે છે અને એની સ્ત્રી વગેરેને ભોગવે છે એ અંધ તામેશ્વર નરકમાં પડે છે. ત્યાંની યાત્રામાં પડીને તે જળ એટલે મૂળથી કપાયેલા વૃક્ષની સમાન વેદનાનો માર્યો બધું ભાન ખોઈ બેસે છે અને એને કશું સોચતું નથી. આથી આ નરકને અંધતામિશ્ર કહે છે. જે પુરુષ આ લોકમાં આ શરીર જ હું છું અને આ સ્ત્રી ધન વગેરે મારા છે, જે સાચે સાચે હા નથી નહીં ખરેખર મારું ધન છે એને એમ કહે છે મારું છે, અને પોતાના સ્ત્રી પુત્ર છે એને કહે છે કે મારા સ્ત્રી પુત્ર છે, બરાબર. આ ગુનો છે મમત્વ રાખ્યો એમ, એ ગુનો નથી કર્યો કશો આ બુદ્ધિથી, પણ આવો કરવાને દ્વારા બીજા પ્રાણીઓનો દોહ કરે દ્રોહ કરે છે ને, કારણ કે તમે મારો આ મારા છે એટલે પછી એમનું રક્ષણ તો કરવાની જવાબદારી મારી જ છે, તમે એમનું કશું લઈ જાઓ તો પેલો મન ના ગમે કે જો મારી પત્ની પર નજર કરે છે એ હું એનો દ્રોહ કરું એમ આવી રીતે, અને નિરંતર એને માટે બીજા પ્રાણીઓનો દ્રોહ કરે છે અને પોતાના કુટુંબના જ પાલન પોષણમાં લાગેલો રહે છે. એ પોતાનું શરીર છોડીને પોતાના પાપોને કારણે સ્વયં રૌરવ નરકમાં પડે છે, બરાબર. એટલે આમ તો બધું એ તો આગળ પણ કહ્યું તો નહીં આપણે કે ભાઈ નરક છે અને નથી, ભલે અહીં કહ્યું છે માટે નરક છે, મૂળ વસ્તુ સ્વર્ગ નરકના વર્ણન એને માટે છે કે માટે ભલું કામ કરો અને ખોટું કામ ના કરો, ડુ ગુડ એન્ડ બી ગુડ, પુણ્યનું ફળ સુખ હશે પાપનું ફળ દુઃખ હશે એવો કહેવો મૂળ હેતુ છે. આ નથી આપણે નથી કહેતા પણ આપણે આવું શીખવાનું છે એમાંથી. આ લોકમાં જે જીવોને જે પ્રકારે એમણે કષ્ટ પહોંચાડ્યું હોય છે પરલોકમાં યમ યાત્રાના સમય આવતા આ જીવ જે જીવને આ જીવે કષ્ટ પહોંચાડેલું એ પેલા જીવો રૂરુ થાય છે, એને કષ્ટ પહોંચાડ્યું તો એ પણ રૂરુ થઈ ગયા છે. એટલે એટલે એક્સે વાયને દુઃખ એક્સે વાયને દુઃખ પહોંચાડ્યું તો વાય વેર લેવા માટે એ પણ પાછો નરકમાં ગયો. હા પછી આ દેવદત્ત ને પાછળ લખે છે અંદર. આ લોકમાં એને જે જીવોને જે પ્રકારે કષ્ટ પહોંચાડ્યું હોય છે પરલોકમાં યમયાત્રાનો સમય આવે ત્યારે તે જીવો રૂરુ એટલે એક જાતનો સાપ થઈને એને આ પ્રકારે કષ્ટ પહોંચાડે છે. આથી આ નરક નું નામ રૌરવ નરક છે. રૌરવ સાપથી મળતી ક્રૂર સ્વભાવનો એક જીવનું નામ છે. આવો જ મહારૌરવ નરક પણ છે. એમાં એ વ્યક્તિ જાય છે જે બીજા કોઈની પરવા ના કરીને કેવળ પોતાના શરીરનું પાલન પોષણ કરે છે. ત્યાં કાચું માંસ ખાનારા રૌરવ એને માંસના લોભથી કાપે છે. કરડે છે પછી અહીંથી વાંચવાનું છે બરાબર. યસ્તિ હવા ઉગ્રહ પશુન પક્ષીણ હવા પ્રાણતઃ ઉપરંતયતિ તમ અપકરણમ પુરુષાદૈહિ અપિ વિગર્હિતમ અમૂત્રયમ અનુચરાઃ કુંભી પાકે તપ્ત તૈલે ઉપરંતયંતિ યસ્તુ ઇહ પિતૃ વિપ્ર વિબ્રહ્મધૃક સ કાલસૂત્ર સંજ્ઞકે નરકે અયોતયોજન પરિમંડલે તામ્રમય તપ્ત ખલે ઉપર્યધસ્તાદ અજ્ઞાર્કાભ્યામ અતિતપ્યમાને અભિનિવેશિતઃ પાખંડપગતમસ્તિપત્રવનમ પ્રવિશ્ય કશયા પ્રહરતિ પત્ર અસૌ ઇતસ્તઃ ધાવમાનઃ ઉભયતઃ ધારૈ તાલવન અસિપત્રૈ છિદ્યમાન સર્વાંગઃ
हाँ, तस्मीति परमया वेदना मूर्छितः पदे पदे निपतति स्वधर्मः पाखण्डानुगतं फलं भुङ्क्ते। यस्ते हवे राजा राजपुरुष वा अदण्डे दण्डं प्रणयति ब्राह्मणि वा शरीरदण्डं स पापीया नरके अमूत्र शोकर मुखे निपतति। प्रतिबलैः विनिष्पिष्यमाण अवयवः यथा इव इक्षुखण्डः आर्तस्वर्णेन स्वनयन् क्वचिन् मूर्छितः कश्मन उपगतः यथा इव इह अदृष्टदोषाः उपरुताः। यस्ते हवै भूतानाम् ईश्वरोपकल्पितवृत्तीनाम् अविव्यक्तपरव्यथानां स्वयं पुरुषोपकल्पितवृत्तिः विव्यक्तपरव्यथाव्यथाम् आचरति स परत्रान्तकोपे तदपि द्रोहिणि निपतति तत्र असौ तैः जन्तुभिः पशुमृगपक्षिसरीसृपैः मशकयूका मत्कोणमक्षिकादिभिः ये केच अभिद्रुप्ताः तैः सर्वतः अभिद्रुह्यमाणः तमसि विहत निद्रा निर्वृत्तिः अलब्धवस्थानः परिक्रमति यथा कुशरीरे जीवः। यस्ति हवा असंविभज्य अश्नाति यत्किञ्चन उपनतम् अनिर्मित पञ्चयज्ञः वायसः संस्तुतः स परतकृमि भोजने नरकादमे निपतति तत्र शतसहस्र योजने कृमिकुण्डे कृमिभूतः स्वयं कृमिभिः एव भक्ष्यमाणः कृमिभोजनः यावत् तत् अप्रत अप्रहूतातः अनिर्वेशमात्मानं यातयते। यस्ति हवै स्तेयेन बलाद् बहिर्निरतादिने ब्राह्मणस्य वा अपहरन्ति अन्यस्य वा अनापदे पुरुषः तम् अमुत्र राजन् यौ पुरुषः अयस्मैः अग्निपिण्डैः सन्दंशैः त्वचि निष्कुषन्ति। अरे यस्ति हवा अगम्यां स्त्रियम् अगम्यं वा पुरुषं जोषितभिगच्छति तौ अमुत्र कषया ताडयन्तः तिग्मया सूर्म्या लोहमय्या पुरुषम् आलिङ्गयन्ति स्त्रियं च पुरुषरूपया सूर्म्या। यस्ति हवै सर्वाभिगमः तम् अमुत्र निरये वर्तमानं वज्रकण्टकशाल्मलिम् आरोप्य निष्कर्षन्ति। ये तु हवै राजन्यः राजपुरुषाः वा अपाखण्डाः धर्मसेतुन् भिन्दन्ति ते सम्परीत्य वैतरण्यां निपतन्ति भिन्नमर्यादाः तस्यां निरयपरीखाभूतायां नद्यां यातो गणैः इतस्ततः भक्ष्यमाणाः आत्मना न वियुज्यमानाश्च अशुभिः उह्यमानाः स्व अघेन कर्मपाकमनुस्मरन्तः विण्मूत्रपूयशोणितकेशनख अस्थिभेदो मांसवशा वाहिन्यामुपतप्यन्ते। ये तु हवै विश्वपुरुषलिपतयः नष्टशौच आचरणीयमाः त्यक्तलज्जाः पशुचर्यां चरन्ति ते चापि प्रेत्य पूय विण्मूत्रश्लेष्ममल आपूर्ण अर्णवे निपतन्ति तदेव अतिविभत्सितम् अश्नन्ति। ये तु हवै स्वगर्धपतयः ब्राह्मणादयः मृगया विहाराः अतीर्थे च मृगान् निघ्नन्ति तानपि सम्परितान् लक्ष्यभूतान् यमपुरुषाः इषुभिः विद्यन्ति। ये तु हवै दाम्बिकाः दम्भयज्ञेषु पशुविशसन्ति तान् अमुष्मिन् लोके वैशसे नरके पतितान् निरयपतयः यात इत विशसन्ति। यस्ति हवै सवर्वै सवर्णां भार्यां द्विजः रेतः पाययति काममोहितः तं पापकृतम् अमुत्र रेतः कुल्यायां पातयित्वा रेतः सम्पायन्ति। ये तु हवै दस्यव अग्निदः गरदः ग्रामान् सार्थान् वा विलम्बन्ति राजानः राजभटः वा तां शापिः परित्यय मदुताः वज्रदंष्टः श्वानः सप्तशतानि विंशतिश्च सर्वसं खादन्ति। यस्ति हवा अनुतं वदति साक्षे द्रव्य विनिमय दाने वा कथञ्चित् स प्रेत्य नरके अवीचीमति अधशिराः निरगवाकाशे योजनशतोच्छ्रायाद् गिरिमूर्ध्न सम्पात्यते यत्र जलमिव स्थलम् अश्मपृष्ठम् अवभासते तत् अवीचीमतिलशः विश्रियमाणशरीरः न म्रियमाणः पुनः आरोपितः निपतति। જે ક્રૂર મનુષ્ય આ લોકમાં પોતાનું પેટ પાળવાને માટે જીવિત પશુ અથવા પક્ષીઓ રાંધે છે હૃદય વગરના રાક્ષસોથી પણ કહેલા પુરુષને યમદૂત કુંભી પાકનાર મળી જાય છે અને ઉકળતા તેલમાં એને રાંધે છે। જે મનુષ્ય આ લોકમાં માતા પિતા બ્રાહ્મણ અને વેદોનો વિરોધ કરે છે એને યમદૂતો કાળસૂત્રના નામના નરકમાં લઈ જાય છે। એનો ઘેરો એટલે વિસ્તાર 10,000 યોજન છે એની ભૂમિ તાંબાની છે એમાં જે તપેલું મેદાન છે અને ઉપર જે સૂર્ય અને નીચેથી અગ્નિ ને જ્વાળાથી જળતો રહે છે ત્યાં પહોંચાડવામાં આવેલ પાપી જીવ ભૂખ તરસથી વ્યાકુળ થાય છે અને શું પાપ કર્યું તો માતા પિતા બ્રાહ્મણ વેદનો વિરોધ કર્યો બસ
બિચારા બીજું કશું નથી કર્યું. એટલે બધા નાસ્તિકો બધા એમાં જતા રહ્યા ને, પછી તો નાસ્તિકો બધા એમાં જતા રહ્યા. અને કહેવાતા આસ્તિકો મેં આપણા પરિવારોના કેટલા લોકો આસ્તિક હશે ભગવાન જ જાણે. તો એનું શરીર બહાર અંદરથી બળવા લાગે છે, એની બેચેની એટલી વધી જાય છે કે ક્યારેક બેસી જાય છે, ક્યારેક સુવે છે, ક્યારેક તડફડે છે, ક્યારેક ઉભો થાય છે, ક્યારેક આમ તેમ દોડે છે. આ પ્રકારે નર પશુના શરીરમાં જેટલા રોમ છે એટલા હજાર વર્ષો સુધી એની આ દુર્ગતિ થાય છે. નારાયણ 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 નારાયણ. બધું મંગલાચરણ કરવું પડે એવું છે. આ બધું જે પુરુષ કોઈ પ્રકારની આપત્તિ ન હોવા છતાં પણ પોતાના વૈદિક માર્ગને છોડીને અન્ય પાખંડ પૂર્ણ ધર્મોનો આશ્રય લે છે, બરાબર છે. આ બધામાં આપણે આપણામાં કોઈ વાત નથી, કારણ કે આપણે બધાના ઘરોમાં આ બધી વસ્તુઓ ચાલે. આપણે તો આપણો છોકરો છોકરો નહીં તો પેલો જમીને બહુ ને કોઈક ને કોઈક તો બધા આપણા ધર્મ સિવાયના સંપ્રદાયમાં પહોંચી જ ગયા છે. પાખંડ ધર્મ કહ્યું હમણે એમ યમદૂત અસી પત્રવન નામ અસી તલવાર. એટલે તલવાર ને પાંખો જેવું, એટલે પેલા જાણવું તેવા કે જેને પાંજરા બધા તલવારની ધાર જેવા છે એના બનમાં પહોંચાડે છે. લઈ જઈને પછી કોરડાથી પીટે છે. જયારે મારથી બચવા માટે આમ તેમ દોડે છે તો એને બધા અંગો તાલવનના તલવાર સમાન તીણા પાંજરાઓથી જેની બંને બાજુની ધારો હોય છે કટકે કટકા થવા લાગે છે. ત્યારે અત્યંત વેદનાથી હાય હાય મરી ગયો આ પ્રકારે બૂમો પાડતો ડગલે ને પગલે મૂર્છિત થાય છે. પાછું એવું કહે છે એટલે અહીંયા કદાચ આવતું હશે એ મૂર્છિત થાય તો પછી એને કશું કરી ના શકાય ને, અમૃત છાંટે થોડું એટલે થોડુંક ચેતન થાય પાછું શરૂ કરે. પોતાના ધર્મને છોડીને પાખંડ ધર્મ જવાથી એને આ પ્રકારે પોતાના કુકર્મનું ફળ ભોગવવું પડે છે. સર્પ સ્વધર્મ નો ત્યાગ અને પરધર્મ સ્વીકાર. પરધર્મ ભયાવહ, સ્વધર્મી નિધનમ શ્રેયઃ, પરધર્મ ભયાવહ. આ બધી વસ્તુઓ આપણે આપણા છોકરાઓને નહીં શીખવીએ ખબર કેવી રીતે પડશે. અને બધાના ઘરના છોકરાઓ વિથ નો એક્સેપ્શન, મારા ઘરની પણ વાત કરું બરાબર, એટલે કોઈના ઘરની અપવાદની વાત નથી કરતી. બધા જ પરિવારોમાં બીજે વર્ણાશ્રમનું તો સાંકર્ય થયું છે, કોઈ શંકા જ નથી. પણ પાખંડ ધર્મના નામ નથી આપતા આપણે, પણ હિન્દુ કહેવાતા બધા સંપ્રદાયો પણ પાખંડની શરત એમણે શી કરી, બ્રાહ્મણનો પેતનો પછી કોનો છે માતા પિતાનો પણ એ ઉપલા હતા. આ તો વૈદિક માર્ગ છોડવાની વાત છે. વૈદિક માર્ગ છોડીને અન્ય પાખંડ પૂર્ણ ધર્મનો આશ્રય લે છે વૈદ નાસ્તિકો. આ બધા જ લોકો એટલે વેદોનો બહિષ્કાર કરનારા, વેદોનો અનાદર કરનારા બધા હિન્દુ ધર્મ આવી ગયા એની અંદર. આ લોકમાં જે પુરુષ રાજા કે રાજ કર્મચારી હોયને પણ કોઈ નિરપરાધ મનુષ્યને દંડ આપે છે અથવા બ્રાહ્મણને શરીર દંડ આપે છે. નિયમ એવો છે કે બ્રાહ્મણે ગમે તે ગુનો કર્યો હોય તો એને શરીરને અડકાય નહીં, એને બીજા પ્રકારનો દંડ ભલે આપે પણ એને શરીર જે દંડ ના અપાય. પણ એવો આપે છે એ મહાપાપી સુકરમુખ નામના નરકમાં પડે છે. ત્યાં જ્યારે મહાબલી અમદૂત એના અંગોને કચડે છે ત્યારે તે પેલું શેરડીના રસનો કાઢવાનું હોય ને મશીન કોલું, એમાં પીલાતો જતો શેરડીની સમાન પીડિત થઈને જે પ્રકારે આ લોકમાં એના દ્વારા સતાવેલા નિરપરાધ પ્રાણીઓ રડતા ચિલ્લાતા હતા એ પ્રકારે ક્યારેક આર્તસ્વરથી ચિલ્લાવે છે અને ક્યારેક મૂર્છિત થઈ જાય છે. જે પુરુષ આ લોકમાં માકડ વગેરે જીવની હિંસા કરે છે આમાં તો બધા હવે માકડ નથી થતા લાગતા ને, ના પણ પહેલા તો માકડ હતા. એ મન લાગે છે કે હવે પેલા ખાટલા જતા રે ને એટલે જતા રે, કદાચ પાર્ટી વાળા ખાટલા માકડ થતા હતા. અને આ તો કહેવાય ને આપણાથી પણ હું કહી દઉં છું સાચું, એટલે પાણી ને કે કેરોસીન ની વાટકી રાખતા હતા પાણી એમને ખાલી, એટલે ખાટલાથી વેણી વેણીને પાણીમાં વાટકી નાખતા જઈએ આમ કરતા તે મને ખબર છે મરી જતા હશે પાણીમાં અને વાળો ત્યાં કેટલાય અને મચ્છર તો ચારે બાજુ. પણ ઈશ્વર આપણો બુદ્ધિ છે નારાયણ ને કહેજો કે નારાયણ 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 નારાયણ.
ઉદય કેટલા ઉદયના કીડા માર્યા અને શું શું કર્યું છે. નારાયણ અમે શું કર્યું, અમને તો અમારી હિંસા થાય એટલે સ્વ બચાવ કરવાની છૂટ છે ભાઈ. એટલે પછી સ્વામી ચિદાનંદજી મહારાજ મચ્છર બેસે તો એને ઉડાડતા નહોતા, પેટ ભરાશે ઉડી જશે. એટલે એવા લોકો છે રડ્યા ખડ્યા, બહુ રેર, બહુ દુર્લભ કિસ્સાઓ. પણ આપણે તો વગર મચ્છર ત્યાં હોય તો માંદી પડી જો. એટલે પછી એને કરડવાની છૂટ તો ના જ અપાય, એને કરડી જાય તો એ કેટલાક. તો પેલા આપણે આપણા શરીરને બચાવવાને માટે શું થયું છે એક્સક્યુઝ સાચવા દેવી છે કે એનો કોઈ કોઈ બચાવ હોય ના શકે. પણ છતાંય મને નથી ખબર એવી સલાહ આપવી કેવું, કારણ કે હું કરી શકતી જ નથી. મોટા ભાગના લોકો હું ધારું છું કે મોટા ભાગના સાધુઓ કે મચ્છરની અંદર સૂઈ જાય અને ઘરમાં પેલું કશું છાંટે નહીં કે કશું કરે નહીં. કચરો વાળો એટલે હિંસા થવાની, કીડીઓ મરવાની ઈચ્છે. તમને કીડી કરે જયારે આમ ભૂલમાં કરવા જાય બિચારી મરી જાય. સો ધીસ થિંગ ડુ હેપન. એટલે અંચય કરવી કે જુઠ્ઠું બોલવું, હું તો હિંસા નથી કરતો ને કરતી નાની કે મોટી અંચય છે. એટલે આપણી પાસે એના જસ્ટિફિકેશન કે સમર્થન આપવાના સંગીન કારણો છે, જુદી વાત છે. તેથી હિંસા ના કહેવાય એવું તો નથી છે. કહેવાય તો હિંસા જ વળી, એમાં કોઈ પ્રશ્ન જ નથી આવતો. એ 100% હિંસા છે. પણ અહિંસાનો અર્થ અલ્પ હિંસા એવો છે. અહિંસા એટલે અના 6 અર્થો થતા હોય છે. એમાં અહિંસાની જગ્યાએ અનો અર્થ અલ્પ હિંસા છે. કારણ કે હિંસાનો અભાવ શક્ય નથી માણસ માટે. શાકભાજી ખાવી પણ હિંસા છે. તમે પેલી કોબીશ બિચારી કળી છે હા એ તો, અને લઈ આવે છોડનો નાશ થઈ ગયો. ફ્લાવર નું ફૂલ લઈ આવો તમે, એનો નાશ થઈ ગયો. ફળ છે જો કે, પણ કેટલી વસ્તુના ફૂલ ખાવ છો, કેટલાના ફળ ખાવ છો, કેટલાના પંચ શું કહેવાય છે પંચ અંગ પંચાંગ ઝાડના 5 અંગો તમે વાપરો છો દવા માટે 1000 વસ્તુઓ માટે. સો વેલ આપણે તો આપણી વાત કરીએ, આપણે તો આટલી આટલી કીડી કરડી ભોગવા તૈયાર નથી ભાઈ. એમને જે કરવું હોય તે કરે, પણ આપણે આમાંનું કોઈ ફળ ભોગવા તૈયાર નથી. મારે નથી ભોગવવું, તમારે નથી ભોગવવું. અને એક જ રસ્તો છે કે અજ્ઞાનમાંથી મુક્ત થવું અને કર્તૃત્વની ભોક્તૃત્વમાંથી મુક્ત થવું. એક જ રસ્તો થઈ શકે. બાકી કર્મોને મેનેજ કરીને કોઈ કર્મથી છૂટી શકે નહીં. ઇટ્સ ઇમ્પોસિબલ. કર્મ તમે ગમે એટલા સાચવો, તેથી કર્મમાં હિંસા નહીં જ થાય એ શક્ય. જૈન લોકો ગમે એટલું સાચવો તો હિંસા નહીં થતી હોય. પછી વાસણમાં કાઢીને રેડી આવે, જ્યાં રેડી ત્યાં તો હિંસા થતી જશે. તમે જે કરો તો કાળે તો કાળ જગત નહીં મરતા હોય જીવડા એવું. એટલે હવે એટલે આપણે એમની નીતિનો આદર કરીએ કે માણસ પ્રયત્ન કરે છે. પણ એ પ્રયત્નનું ફળ એવું આવે કે હિંસા નાશ થાય એવું બધું કંઈ હવે આમ આમ પેલું ઝાપટો એટલે મરી તો જાય જ ને જીવડા. સીધી વાત છે. એટલે બધાના બધા પ્રયત્ન પછી મરવાના છે. એટલે વાત એક પહેલા નંબરની ઇન્ટેન્શનલી મારી જ નાખવાની કે એને તો પાછળ પડી મારી જ નાખીશ. તો એવી તાર નથી તો નાશ કરીએ. આપણે પણ બને તો એને ઉચકીને બહાર મૂકવાનો પ્રયત્ન કરીએ. ભાઈ તારું ઘર ત્યાં છે, તું ત્યાં જા. આ બધા પ્રયત્ન પછી આપણા જીવવા માટે જે આવશ્યક છે, મેં કહ્યું શાકભાજી લાવો એ પણ હિંસા જ છે, અને ફૂલ તોડી તોડીને ભગવાનની માળા બનાવો એ હિંસા જ છે, અને એ પેલો બનાવો તો પૈસા લાવીને આપણે પૈસા ખર્ચીને લાવ્યા ને એટલે હિંસા એને આપણને ચડી ગઈ. બરાબર એ હિંસા છૂટી ગયો, કારણ કે અર્થ વેચ્યું છે આપણને. આવું બધું આ બધી હિંસાઓ ચડવાની જ છે. અને એનો ઉપાય જ્યાં સુધી માણસ ભોગ માટે કરતો હોય ત્યાં સુધી એમાંથી બચવાનો પ્રયત્ન કરવો જ જોઈએ. જો સકામ કર્મ હોય અને પોતાના વ્યક્તિગત ભોગના હેતુથી થતું હોય તો. ડૉક્ટર કોઈને ચીરતો હોય તેને પાપ નથી લાગતું, કારણ કે ભોગ માટે નથી કરતો, પૈસા માટે કરતો લાગે પાછું. આ બધી ગણતરીઓ બહુ મહાન હોય છે અને સૂક્ષ્મ ગણતરીઓ નારાયણ સહિત કોઈ કરી શકે એવું છે જ નહીં. અને અંદર ને બહાર બધી જગ્યાએ રહેલો છે, તે અંતર્યામી પણ છે. એટલે માણસ કેટલી અંચય કરે છે ને આ અત્યારે તમે ક્યાં વાતો કરો. પેલા વેન્ટિલેટર પર રાખ્યા જ કરે મરેલા માણસને 1000 દાડા સુધી ને પૈસા લીધા જ કરે. હવે અનેક વસ્તુઓ વેલ આમાં બધા ડૉક્ટર એવા નથી પણ હોતા. એટલે આમ કહીને ડૉક્ટરોને આપણી એમને વિશે હલકું બોલવું એ પાછી બીજી હિંસા છે.
લેવું કશું આપણે નથી કહેવું, પણ છતાં આ બધી બધા ટૂંકમાં એક ક્ષેત્ર બાકી નથી. ડોક્ટર નું નામ લેવાનો અર્થ જ નથી. કોઈ પણ ક્ષેત્ર એટલે કોઈ પણ ક્ષેત્ર, શિક્ષણથી શરૂ કરો કે પછી કચરો વાળનાર, જે ટૂંકમાં બીજે કઈ ક્ષેત્રો હશે મને ખબર નથી, પણ જેટલા વિષયો જેટલા ક્ષેત્રો હશે બધામાં અંચય નામની વસ્તુ ચાલે જ છે અને એમનું ભોગવશે જ. એ સૌ સૌની વાત છે. આપણે શું કરી શકીએ? એ પહેલી વસ્તુ તો એ છે કે સકામતામાંથી છૂટવાનો શ્રેષ્ઠ પ્રયત્ન, કે સકામ ન કરવું પડે તો સારું. બીજી વસ્તુ અલ્પહિંસા, એઝ બેસ્ટ એઝ પોસિબલ. હું મારા ભોગ માટે વેર માટે તો ના જ મારું, મારા ભોગ માટે પણ ના મારું, અને મારા જીવનના રક્ષણ માટે નાનું મોટું જે કરવું પડે છે જેમાં તો નથી જ બચી શકતો, વેલ તો હું કર્તૃત્વ બુદ્ધિ વગર આ વસ્તુ કરું છું. કર્તૃત્વ બુદ્ધિનો નાશ જ્ઞાનથી જ થશે. એટલે આ બધાથી જો છૂટવા, આ પીડા થતી હોય કે હા આવું છી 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 છી, તો બચવાનો એક જ રસ્તો છે, જ્ઞાન દ્વારા ભિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યંતે સર્વ સંશયા ક્ષીયંતે ચાસ્ય કર્માણિ તસ્મિન દૃષ્ટિ બરાબર. બધા કર્મનો જ્ઞાનથી ક્ષય થાય એ એક અને એક જ રસ્તો છે આમાંથી બચી શકાય. બાકી કોઈ મેનેજમેન્ટ ગમે તેટલી મેનિપ્યુલેશન ગમે તે કરીશું, હવે આમાંનું કશુંક તો થવાનું જ છે, અને જે થશે એને ભૂખવતા એટલી પીડા થશે કે પછી બાકીના ભાઈ બીજાનો બહાર આવશે ને પછી ત્રીજાનો બહાર આવશે. બાકી જિંદગી તો જન્મ જન્મ જ કર્યા કરીશું, ક્યારે યજ્ઞ કરીશું, ક્યારે ભાગો સાંભળીશું. આપણે સાંભળી શકીએ છીએ, એનો અર્થ એમાંથી છૂટી શકાય છે. જે તપ મળી છે એનો શ્રેષ્ઠ ઉપયોગ કરી શકાય, પણ સર્વાણે એનો લાભ એ જ થાય કે ભગવાનનું ભજન થાય એટલું કરીએ, એ આપણા હાથની વાત છે. એને હાથની વાત બનાવી. સવારે આજે વાત કરી કે જો આપણે ઇન્દ્રિયાણી મનો બુદ્ધિ અસ્ય કામસ્ય અધિષ્ઠાન ઉચ્યતે, કામનું નિવાસ સ્થાન ઇન્દ્રિયોમાં છે, મનમાં છે અને બુદ્ધિમાં છે. ઇન્દ્રિયો સ્વતંત્ર રીતે પોતાના કામ તરફ ખેંચાય છે. આંખને જોવું છે, કાનને સાંભળવું છે, નાકને સાંભળવું છે વગેરે, કર્મેન્દ્રને પણ હાથને પણ આમ કરવું છે અને પગને પણ ઊંચાની જાત થવું છે. બધી ઇન્દ્રિયોને પોતપોતાની જાતનો વ્યક્તિગત સંતોષ મેળવવો છે, મનને પોતાનો સંતોષ મેળવવો છે, બુદ્ધિને પોતાનો સંતોષ મેળવવો છે. દરેકને પોતપોતાની ભૂખ છે, પોતપોતાની માગણી છે, ડિમાન્ડ છે. એ દરેક પોતાના ક્ષેત્રમાં પહોંચી જવા તૈયાર છે. આપણે સજ્જનોની અને ધર્મની જ વાત કરીએ છીએ, બહારની વાત નથી કરતા. એટલે મારે આંખને શીખવું પડશે કે જો તું પૂર્ણ છે, જોવા માટે તારે બહાર ફાંફા મારવાની જરૂર નથી. જોવા માટે જો પડી ના જવાય, પણ જોઈશ તો આનંદ મળશે, એને માટે બહાર જવાની જરૂર નથી. કાનને શીખવું પડશે કે તું પૂર્ણ છે, તારે પૂર્ણતાને માટે બહાર સાંભળવાની જરૂર નથી. તારે કોઈક બોલાવતો હોય તો સાંભળ, કોઈ જવાબ આપવો હોય તો સાંભળ, પણ એને માટે સાંભળવાની જરૂર નથી કે હા સાંભળીને આનંદ થઈ ગયો, કેવો સરસ સંગીત સાંભળ્યો, એની જરૂર નથી. જીભને કહેવું પડશે કે એને માટે ના ચાખીશ કે આનંદ મળશે. ભૂખ લાગી હોય તો પેટ ભરવા માટે ખા, તો સરસ કામ કરી શકે છે. અને સમજાવીને એને પ્રેમથી હા બોલાવી નહીં ચાલે, નહીં મળે ખાવાનું ચાલ ચૂપ આજ છે, તો છાનું માનું આમથી સરકી જશે, આમથી સરકી જશે, પ્રસાદ ખાશે. હું નથી ખાતો, મેટે ખાલી પ્રસાદ જ ખાઉં છું. પછી પ્રસાદમાં જ કે જરા બીજો આપશો, ત્રીજો આપશો, એ આ બધી બાબતો આવું જ હોય છે. અને હાથ પગ કર્મેન્દ્રિયો, કર્મેન્દ્રને કહેવું પડશે કે તું જેમ છે એમ સરસ છે. તારે કે હજાર જગ્યાએ જેટલા ઝાડ દેખાય પાંદડા તોડવાની જરૂર નથી. પગને જેટલી વાર એને ચાલ ચાલ કરવાની જરૂર નથી. બધી ઇન્દ્રિયોને, કર્મેન્દ્રિયોને, વાણીને બોલ બોલ કરવાનો, બોલ્યા વગર ના જ ચાલે શું કરવા. આપણે નક્કી કરીએ કે અત્યંત અનિવાર્ય હોય તો જ બોલીશ, નહીં તો નહીં બોલું. બોલવા દ્વારા સુખ, કારણ કે અંદર અપચો થઈ જાય છે, હા, એટલે પછી એ આફરો બહાર કાઢવા માટે બોલીએ આપણે, એવી કઈ જરૂર નથી. કોઈને લાભ આપવા જરૂર નથી. હા, અહીં સાંભળ્યો હોય કશોકને ઘેર જઈને કહેવું હોય તો કહેવાનું, પણ એટલા માટે કે આપણે બોલીશું ને સંતોષ થશે, સુખ મળશે, આનંદ મળશે, ના, એની જરૂર નથી. એટલે આપણે દરેક ઇન્દ્રિયોને શીખવવું પડશે, દરેકને સ્વતંત્ર. આંખને શીખશો એટલે કાનની ખબર પડી જાય, કાને શીખવશો એટલે જીભની ખબર પડે, જીભને જુદું શીખવવું પડશે. શીખવું એટલે કહેવાનું, સમજાવવાનું અને ટેવ પાડવાનો અભ્યાસ કરવાનો, બંને સમજાવવાનું અને ટેવ પાડવાની, કાનને નાકને સમજાવવાનું અને ટેવ પાડવાની, ઇન્દ્રિયો થઈ. મનને એના પોતાના શોખ હશે અને પોતાની પ્રિય વ્યક્તિનું, પ્રિય સ્થળનું, પ્રિય સંજોગોનું,
કે પ્રિય પ્રિય પ્રસંગનું સ્મરણ કરવું, એનું રટણ કર્યા કરવું, એ રેવે એ રમણ કરે છે, એને રમણ કહીએ છીએ આપણે, રમણ એટલે આનંદ ભોગવે છે. એને કહે કે તું પૂર્ણ છે, તારે આનંદ મેળવવાને માટે ક્યાંય જઈને રમણ કરવાની જરૂર નથી. છોકરાનું ચિંતન કરીશ તો જ તને આનંદ આવશે. આમાંથી એક સીધો ઉપાય કે નારાયણનું ચિંતન કરીને બધામાંથી મુક્ત થઈ જઈએ. પણ નારાયણનું ચિંતન તમે કહો તો હજાર વાર કરશે, પણ નારાયણનું ચિંતન બહાર બહાર કરશે, અંદર અંદર દીકરાનું કરશે. હા, આ બધી અંચય આપણે વ્યવસ્થિત રીતે ઓળખવી પડશે. દરેકે પોતે પોતાની અંચય પોતે જ ઓળખવી પડશે. બહારથી નારાયણ નારાયણ કરે તો આપણે શી ખબર પડે કે બહારથી કહેશ કે અંદરથી કહેશ. અને આપણે કોઈને જજ કરવાની જરૂર રહેશે, જે નસીબ જન જે કરવું હોય તે કરે, પણ આપણે આપણી જાતને ઓળખવી પડશે કે ખરેખર મારું મન આનંદ શેમાં લે છે. એટલા માટે આપણે કહ્યું કે નારાયણ શબ્દ બોલીએ ત્યારે એનો પ્રત્યય, ઘડો બોલીએ શબ્દ ત્યારે એનો પ્રત્યય અંદર આકાર જન્મે છે ને, અને કેરી બોલીએ તો અંદર સરસ કેરીનો સ્વાદ આવે છે ને, એનો પ્રત્યય. શબ્દ એટલે ઘટ, પદ કહેવાય એને પદાર્થ એટલે આ, અને એની વૃત્તિ જન્મે છે. ધારો કે તરસ લાગી છે, પાણી પીવું છે, જેવું કોઈ કે આ ઘડો છે તો અંદર કઈ શીતળતા જન્મે છે. હા, મને તરસ લાગી છે, તાપમાંથી આવું છું અને પાણી પીવું છે અને આમ ફાંફા મારું છું, એ પેલો ઘડો. તો અંદર શું થાય છે ખબર છે? ઘટ નથી સંભળાતું, ઘડાનો આકાર નથી દેખાતો, અંદર શીતળતા દેખાય છે. એમ નારાયણનું નામ બોલો ત્યારે, નારાયણનું નામ નહીં, નારાયણનું રૂપ પણ નથી જોઈતું, શંકર ચક્ર ગદા પદ્મ નથી જોઈતા. અંદર નારાયણનું સ્વરૂપ આનંદ છે, અને અંદર જે પ્રત્યય જન્મે એ આનંદનો જન્મે. આવો અભ્યાસ મારે કરવો પડે. કોણ નારાયણ બોલો, અંદર જો આનંદનો પ્રત્યય જન્મશે તો મારે આનંદના પ્રત્યય માટે છોકરાને, છોકરો એટલે ગમે તે, મારા પ્રિયજનને યાદ નહીં કરવું પડે. અત્યારે નારાયણ બોલું છું પણ પ્રત્યય નારાયણ એટલો જન્મે કે ના જન્મે, નારાયણ ખાલી વાચા રમણમ વિચારો નામધ્યેયમ વૃત્તિકાય સત્યમ, માત્ર વાણીના સ્તર ઉપર જ નારાયણ રહેશે જો રહેતો, અને કાં તો મનમાં નારાયણ, ઇટ મીન્સ જસ્ટ નથિંગ, નારાયણ વૃત્તિ પણ નારાયણ નામની જ હોય છે, એનાથી વધારે નથી થતી. ગોવિંદ દામોદર માધવેતી જે વિવસ્વ અમૃતમ એતદેવ, ગોવિંદ દામોદર માધવેતી, તો અમૃતનું પાન જો જીભને લાભશે. જીભ કર્મેન્દ્રિય પણ છે અને જ્ઞાનેન્દ્રિય પણ છે. કર્મેન્દ્રિયાનું કામ કર્મ કરવાનું, બોલવાનું છે. જ્ઞાનેન્દ્રિયનું કામ સ્વાદ લેવાનું છે. તો આ હાથ કશાકને અડકે તો હાથ કેરીની મીઠાશ માણી શકે નહીં. એને કે ચલો સમાર તો સમારે અને ઘોળે અને આમ કરતા કરતા હજુ બીજું કાઢ, ડીચું કાઢ્યા પછી ના ઘોળાય, પહેલા ઘોળી પછી ડીચું કાઢવાનું. એટલે ડીચું કાઢતા પહેલા ઘોળ્યું, આપેલી કેરીને ઘોળી જ કે છે ને ઘોળી, અને પછી તમે ડીચું કાઢો એની પહેલા વચ્ચે કાણું પડી ગયું તો રસ નીકળી ગયો. બહુ મીઠી છે કેરી, હાથને ખબર પડશે કેવી છે. એ છાંટો જો આમ મોઢા પ્રોડી ગયો આમ કરીને ચાટી લીધો, પૂછી કેવી છે? બહુ સરસ છે. આની પર આખો અભિષેક થયો, પૂછી કેવી છે? કહેશે નહીં, કહે ને આ ચાખી નથી શકતું, પણ આ જે બોલે છે ને ચાખી શકે છે. જીભને આ કામ સોંપીએ કે નારાયણ બોલ અને એને ચાખ, એની મજા લે, કેવું મીઠું લાગે. નહીં ઉભારીને કહેવાનું મજા આવી, કેવું મીઠું લાગ્યું. નહીં તો એને ખબર, તમે ક્યારેય ખાસ અનભૂલી જશો, પણ મજા આવી અને નોંધ નહીં લઈએ તો એ ફરીથી નહીં યાદ આવે. સિક્કો મારતા છે, મજા પડી ગઈ નહીં આજે તો, કેવી મજા આવી, કેવું સરસ વાત થઈ, કેવું સરસ શીખવા મળ્યું, કેવું સરસ નારાયણ બોલવા મળ્યું, કેવા સરસ ભજન થયા, કેવું સરસ કીર્તન થયું. તો જો આ વસ્તુઓની અંદર આપણે આપણી જીભને બોલવાની સાથે માણવા માટે જોડીએ, અત્યારે આપણે નોઈંગ ફેકલ્ટી ઓર ડુઈંગ ફેકલ્ટી અને એન્જોઈંગ ફેકલ્ટી જુદી છે, કરનારી ફેકલ્ટી જુદી છે, સમજનારી ફેકલ્ટી જુદી છે, અને માણનારી ફેકલ્ટી સ્વતંત્ર છે. એ બિચારીને આ રાજવેદો ક્યારે પૂરું થશે? બાબા ભાગવત કોણ જાણે કયા નસીબે હાથમાં લીધું આપણે. આપણને એમ કે ભાગવત ભાગવત બધા કરે છે લોકો, તો ચાલ આપણે ભાગવત સાંભળવું, ખબર અરે રામ આવું ભાગવત ચાહી, કેટલા તો પહેલા જડાઈને જતા રહે, બીજી વાર મોડું ના બતાવ્યું, ભાગવતની આશાએ આવી ગયા.
તો આને સાંભળીએ સૈદ્ધાંતિક મૂલ્ય હોય કે ભાગવતી પુણ્ય થશે, પણ આનંદ માટે રાહ જુએ કે આજે તો કે લાડવા નહીં રોજ મળે છે, શું પીઠસા બનાવ્યો છે. પણ પીઠસા ની કઈ જાતિ છે ભાઈ? કયું લિંગ છે એનું? પુલ્લિંગ છે. કેવો કહેવાય છે? અચ્છા, તો આજે ઘેર પીઝા બનાવ્યો છે અને આપણે ખાવાનો છે, ક્યારે પૂરું થશે? મજા ત્યાં આવશે. આમાં પુણ્ય મળશે એ સૈદ્ધાંતિક મૂલ્ય છે, આનંદ પેલી વસ્તુમાં આવશે. હા, આનંદ માટે આપણે રાહ જોઈએ છીએ કે આ તો જાણે સમજ્યા ભાગભાઈ, પણ મજા ત્યાં આવશે. કે પેલું ઋષિકેશ હોય તારો કે તો દાડાનું ત્રણ પ્રવચન, સવારનું ધ્યાન, સાંજના પ્રશ્નોત્તર, વચ્ચે સત્સંગ, છ સાત સેશન ચાલતા હોય. આટલા બધા સેશન ચાલ્યા પછી રાહ શેની જોવાની? ગંગામાં નાવા કે હા શા પૂરું થઈને ગંગામાં નાવા જઈશું? હા, ત્યારે મજા પડશે પ્રવચન. એ તો પડી ઘણી મજા પડે છે પ્રવચનમાં, પણ નાવાનું તો સમજે, હવે રાફ્ટિંગ માટે જઈશું તો મજા પડશે એ સમજે, પણ ચોટીવાલામાં જઈશું તો મજા પડશે. હા, એટલે મજા બધી ત્યાં ત્યાં કુલ્ફી મળે છે. દૂર અમે તે વિપરીત વિશુચી વિદ્યા અવિદ્યા વિદ્યાથી જ્ઞાતા, જેમ દક્ષિણ ધ્રુવ ઉત્તર ધ્રુવ ની જેમ મારું કરવાનું કે જાણવાનું અને માણવાનું છે એ જુદી દિશાઓમાં છે. એટલે એને મારે આમ કરીને સાથે ગલાવવા પડશે. એને માટે હું નારાયણના નામનો ઉપયોગ કરું. હું મારી બધી પ્રવૃત્તિ, મારી બધી ઇન્દ્રિયો, મારું મન અને મારી બુદ્ધિ, બુદ્ધિ જયારે સૂર્યની ગતિ ને એની ઉપર ના ગ્રહો ને એની ઉપર આ ગ્રહ ને એની ઉપર પેલો ગ્રહ ને પેલો 2 લાખ યોજન ઉપર, બીજા 2 લાખ યોજન ઉપર ત્રીજો, પછી 2 લાખ યોજન ઉપર પેલો, છેક ઉપર શનિ, બહુ ઊંચો છે એટલે ફરતા વાર લાગે છે. 30 વર્ષે અરે વાહ, બધા આવડી ગયા. એમાં જાણવામાં એને રસ છે, પણ એ માહિતી એક સ્તરની છે અને આનંદ માટે રાહ જુએ છે. તો જે જાણે એ કાં તો માણી શકાય એવું જ જાણે, બાકીનું એની ગતિ જે હશે તો આપણને શો ફેર પડવાનો છે. શનિની પરોથી ઓછી નહીં થઈ જાય, સમજીશું કે કેટલા વર્ષની છે, તો 7.5 બધે 6.5 થઈ જવાની છે, 7.5 જ રહેશે. લોખંડનો પાયો તો લોખંડનો પાયો સારો કહેવાય, જો કે સોનાનો પાયો ના સારો કહેવાય. સોના ચાંદીનો પાયો, સોનાનો પાયો સોનાનો જ રહેશે, દુઃખ આપણને તો આપશે જ, એમાં કશો ફેર નથી પડવાનો. એ જ છે જે છે તે. એટલે જે સમજીએ છીએ ને માણીએ, મજા પડી ગઈ. જે કંઈ કરીએ ને, જે બોલીએ, જે સૂંઘીએ, જે જ્ઞાન પ્રાપ્ત કરીએ, જે કરીએ, મજા પડી ગઈ, મજા પડી ગઈ. એટલે એને મારા વર્તમાન કરતા મજાને હું ભવિષ્ય પર મુલતવી ના રાખું. બરાબર, એનો અર્થ એવો થયો કે મજાને હું ભવિષ્ય પર મુલતવી ના રાખો, મારી દરેક વર્તમાન ક્ષણને હું માણું. જો મને ભવિષ્ય પર આનંદને મુલતવી રાખવાની ટેવ પડશે તો દરેક ભવિષ્યની ક્ષણ આવશે ત્યારે વર્તમાન હશે. જો વર્તમાનને માણતા નહીં શીખો તો ક્યારે હું ખુશ થઈશ ખરો કે નહીં? કારણ કે વર્તમાન ક્ષણ માટે, દરેક વર્તમાન ક્ષણમાં મને ટેવ એવી પડી છે કે મારે માણવાનું ભવિષ્યને. આ તો ખરું, પણ પેલું આ ખરું, પણ પેલું આ ખરું. આ દેશમાં તો પેલો દેશ તો બાકી રહ્યો, આ સિઝનમાં તો પેલી સિઝનમાં તો બાકી જ રહ્યો, આ યાત્રા કરીમાં પેલી તો બાકી જ રહી ને. એટલે હું વર્તમાનને નહીં માણું. જેમ કર્મયોગમાં હું વર્તમાનને પતાવવાની કોશિશ કરીશ તો માણીશ ક્યારે? હું ક્યારે માણીશ? હું વર્તમાનની ક્ષણે મને તક મળી છું, માણું છું. હું સેવા કરું છું, માણું છું. કર્મ કરું છું, માણું છું. કર્મના ફળો પર મુલતવી રાખવાની જરૂર નથી માણવાનું. વર્તમાનને માણવાની ટેવ પાડતા જઈએ. આને માટે એટલે મારા બધા વ્યક્તિત્વને હું એવી ટેવ પાડું અલગ અલગ રીતે. કારણ કે મન સમજી જશે, પણ કાન કહે છે મને ક્યાં ખબર પડશે, એ તો સાંભળવા જશે. અને આંખને સમજ પડશે, બુદ્ધિ કહે છે મને ક્યાં ખબર છે, બુદ્ધિ જુદું કરશે. ઇન્દ્રિયાણી મનો બુદ્ધિ અસ્ય અધિષ્ઠાન મુચ્યતે, આ ત્રણે અધિષ્ઠાન છે. માટે ત્રણેયને અલગ અલગ રીતે મેનેજ કરવા પડશે, ત્રણેયને સાચવવા પડશે. કામને અહીંથી કાઢી મૂકો તો ત્યાં જઈને બેસશે, આપણને મારી ઇન્દ્રિયોમાં બિલકુલ સંયમ આવી ગયો છે. તો મન ચિંતન એનું કરતું હશે, આપણે મનમાં સંયમ આવી ગયો છે, બુદ્ધિ પ્લાન કરતી હશે અને પછી પેલું કરીશું, અને બુદ્ધિમાંથી કરશો પાછો આંખ નાકમાં બેસી ગયો હશે, ફર્યા કરશે ગોળ ગોળ. બધામાંથી કાઢવો પડશે, અને બધામાંથી એને કાઢ્યા પછી એના વગર માણવાની ટેવ પાડવી પડશે. જો ભૂખ્યું થશે ને હૃદય, તો એ ફાંફા મારવા માંડશે.
આ બધા બધા છૂટવાનો એક જ રસ્તો થઈ શકે, બાકી કર્મ કરીને કે ના કરીને એમાંથી છૂટી નહીં શકાય. હા જી, માંકડ ને મચ્છર એની વાતો પર ત્યાં ચાલ્યું. એટલે એટલે આપણે એવું કહેવું એટલું મને પ્રેક્ટિકલ નથી લાગતું, માંકડ મચ્છર મારશો જ નહીં તમે આમ, એવું કહેવાનો કઈ અર્થ જ નથી. નક્કી ના કરી મચ્છર થઈશ નક્કી ના કરી શકે, બીજા ઘરમાં એટલે ગમે તે યુનિમાં હોય શકે, ગમે તે યુનિમાં. એટલે કહે છે કે મહાત્માઓ, કે એક માણસ, એક મહાત્મા એવું જાહેર કરેલું કે હું મરીશ ત્યારે ધુંધુમી ભાગશે આકાશમાં. અને એટલા માટે બધા શિષ્યોને બહુ આનંદ હતો કે મારા મહાત્મા બહુ ઉચ્ચ કોટીના છે. અને એમનું અવસાન થયું પણ ધુંધુમી ના વાગે, શરીર રાખી મૂકે એમણે. પછી કેટલાક વખત પછી એમણે કોઈ બીજા મહાત્માને બોલાવ્યો કે ભાઈ આવું થયું છે, મારા ગુરુજી કહ્યું કે ધુંધુમી ભાગશે. પછી શરીરને એમણે એની વિધિ પણ કરી દીધો, અને છતાં મનમાં હતું કે અમારા ગુરુજીઓ સિદ્ધ પુરુષ હતા, એમણે કહ્યું છે કે ધુંધુમી વાગે તો થવું જ જોઈએ, કેમ ના થયું. એટલે એક મહાત્માને બોલાવીને પૂછ્યું, તેમણે કહ્યું કે ક્યાં સૂતા હતા, ક્યાં જગ્યાએ સૂતા હતા. એટલે એમણે સૂતા એક જગ્યાએ પોતે. પછી કઈ નજર ક્યાં હતી કે સામે હતી, એમણે ત્યાં નજર કરી. સામે બોરનું ઝાડ હતું, બોરના ઝાડ પર એક પાકું બોરનું ફળ હતું, લાલચોળ. એમણે કીધું પેલું બોરનું ફળ લઈ આવો, એ લઈ આવ્યો કે તોડો, તોડ્યું માંથી કેળો પડે, મરી ગયો. પછી ધુંધુમી વાગે બરાબર. એટલે મળતી વખત યામ હતી વિશાગતિ, આ વસ્તુ ખોટી હશે એવું માનવાનું હું નથી માનતી, બરાબર છે. આ સ્વરૂપમાં સાચી નહીં હોય કદાચ તો બીજા સ્વરૂપમાં, આ તો નક્કી જ છે કે જેની ચિંતા કરીને મરીશું એને જ ત્યાં કે એના જ કશાકમાં જન્મ લે, એમાં કોઈ શંકા જ નથી હોતી, બિલકુલ સાચું જ હોય છે. એ મેં કીધું હું ઘણા સંશોધનો કરીને કરાવી શકું એમ છું, એક આ પણ થઈ શકે એવું છે. અને એ તો કે પૂર્વજન્મના ઘણા સંશોધનો બહાર પડી જ ગયા છે, ઘણા એવિડન્સીસ બહાર આવેલા છે. પણ આ પણ કરી શકાય જ્યોતિષ જાણનારા લોકો, કે આપણને લાગતું હોય કે આપણા ઘરમાં બીજી કે ત્રીજી પેઢી સંતાન જે આવ્યું છે એ આગલા જન્મના આપણા દાદાના જેવું જ દેખાય છે, બરાબર રખે એવું લાગતું હોય તો. તો દાદાના જન્માક્ષર અને આના જન્માક્ષર, પેલાના ભુક્ત પછીના જે બાકી વર્ષો છે તે છેલ્લે કઈ દશામાં મર્યો હતો અને નવો કઈ દશામાં જન્મ્યો છે, તો ભાઈ કઈ કયા ને કેટલી દર વર્ષની દશા હોય છે, મહાદશા. ગુરુની મહાદશા કેટલા વર્ષની છે કોઈ ખબર છે? શુક્રની કેટલી છે? 20. શુક્રની 20 વર્ષ, મારો કે શુક્રની 20 વર્ષની મહાદશા છે. તો એમાં પેલો માણસ મરેલો 10 વર્ષ ભોગવીને મર્યો હશે ને, તો એના ભુક્ત વર્ષ 10 વર્ષ થયા, તો નવો જન્મનારો બાળક છે એના ભુક્ત 10 શુક્ર, એ શુક્ર મહાદશામાં જ જન્મે, અને 10 વર્ષ એના ભુક્ત હોય, 10 વર્ષ ભોગ્ય બાકી હોય. આ ગણતરી કરાવી શકાય જોશીઓ પાસે, એટલે આવા એવિડન્સ શોધી શકાય. પણ વોટ એવર, એનાથી આપણને કઈ વેર નથી પડવાનો. પણ વાત એ છે કે ગમે તે યોનિમાં જીવ રાખીને મરશે એ યોનિ પ્રાપ્ત કરશે. હા, આ નકામો નહીં જાય, એટલે પેલું પૂરું થતાં પાછું નીકળી આવશે. પણ આ બધું સો ધીસ ઇઝ રિસ્કી, અજામેલ આવે જ છે, હમણાં પાછળ અજામેલ જ આવે છે. એટલે આપણે સભાન રહેવું જ પડશે, અને સંપૂર્ણપણે સભાન રહેવું પડશે. એટલે કોઈ અંચાઈ ને એમાં સ્કોપ નથી હોતો. તો ભાઈ માંકડ ભાઈ ક્યાં ગયા? ખટમાં લઈને માંકડ 17 માં છે, બરાબર છે. તો ત્યાં પશુ પક્ષી મૃગ સાપ રેંગનારા, એટલે પેલા પેટે ચાલનારા જંતુ મચ્છર જૂ ખટમલ, આ જોઈ પેલા હવે જૂ નથી થતી લોકોને વાત નહીં, પણ તો નિયમિત રીતે દર અઠવાડિયે જૂ થતી હશે, પેલી દવાઓથી મારી નાખતા હશે, એટલે વેણવી નહીં પડતી હોય. પેલા તો કાસકી થી ઘસી ઘસી જૂ અંદર થી કાઢે ને આમ નખ પર નખ મૂકીને મારતા હતા, મને ખબર છે એવું કરતા હતા. જીણી કાસકી ખાસ હોય એના માટે, અને ખાસકી લઈને બેસે અને વાળ ખાસા જાડા લાંબા હોય લોક છોકરીઓના, તો આમ કાઢી કાઢીને પછી એને કાસકી પરથી આમ નીચે નાના પર કાઢે નખ પર, પછી બીજા અંગૂઠા નખથી આમ કરીને મારી નાખે,
અને પેલા શેમ્પુન જાત જાતનું નાખે ને બધામાંથી મારી જ નાખે છે ત્યાં જો ખટમલ એટલે માંકડ માખડ પેલી ચાંચડ થતા થઈ જાય મનામાં અમારા ગામમાં કેમ સાપ વગેરે એટલે માખી વગેરે જીવો જેમને એમણે જેમનો દ્રોહ એમણે કર્યો હોય એ બધી તરફથી કરડે છે આથી એની નિદ્રાને શાંતિ ભંગ આપણે તો નિદ્રાય ભંગ થાય એટલે સમજવું કે આ પૂરો પાપ પૂરો જન્મના પાપ આવી ગયા એને મને નરકમાં જવાની શી જરૂર એ મચ્છર કરડે એટલે પતી ગયું નિદ્રા શાંતિ ભંગ થઈ જાય છે ને સ્થાન ના મળતા પણ એ બેચેરીના કારણે એ ઘોર અંધકારમાં એવો ભટકે છે જેમ રોગગ્રસ્ત શરીરમાં જીવ છટપટાતો હોય જે મનુષ્ય આ લોકમાં પંચ મહાયજ્ઞ નથી કરતો અને જે કઈ મળે એ બીજા કોઈને આપ્યા વગર પોતે જ ખાઈ લે છે યજ્ઞ શિષ્ટ નથી ખાતો અને ભુંજ તેગમ પાપાય પચનથી આત્મ કારણ પોતાને માટે જ રાંધે છે અને પોતે જ ખાય છે આપણી દ્રષ્ટિમાં ગુનો છે બિચારો પોતે કમાય છે પોતે ખાય છે ગુનો છે પણ ગુનો છે બરાબર પોતે જ ખાય છે એ કાગડા જેવો કયો છે ને એ પરલોકમાં કૃમિ ભોજન નામના નિકૃષ્ટ નરકમાં પડે છે ત્યાં 1,00,000 યોજન લાંબો ચોડો એક કીડાઓનો કુંડ છે એમાં પણ કીડો પડી બંધીને પડે છે અને જ્યાં સુધી પોતાના પાપોનો પ્રાયશ્ચિત ના કરી લે એ પાપીને એટલે કે આપ્યા વગર અને હવન કર્યા વગર ખાવું એ દોષનો સારી રીતે નિવૃત્તિ ના થઈ જાય ત્યાં એટલે કે એનો અર્થ એવો એવું થશે થાય કે ના થાય ટૂંકમાં કોઈને વેચીને ખાવું અને પંચયજ્ઞ કરીને ખાવું બરાબર આ એ મારે શીખવાનું પંચયજ્ઞ ભૂત યજ્ઞ દેવ યજ્ઞ નૃયજ્ઞ પછી શું છે પિતૃયજ્ઞ ઋષિયજ્ઞ બરાબર આ પાંચ યજ્ઞ કરીને આપણે ખાવું જોઈએ ત્યાં સુધી પડ્યો પડ્યો કષ્ટ ભોગવે છે ત્યાં બાકીના કીડાને કરડે બધા કીડા એકબીજાને કરડે પાછા અને કીડાઓને ખાય છે હે રાજા આ લોકમાં જે વ્યક્તિ ચોરી અથવા વરચોરીથી બ્રાહ્મણના કે આપત્તિના સમય ન હોવા છતાં પણ કોઈ પણ બીજા પુરુષનું સોનું કે રત્ન વગેરે હરી લે છે એના મર્યા પછી યમદૂત સંદમશ નામના નરકમાં એને લઈ જાય છે અને તપાવેલા લોખંડના ગોળાઓ ગોળાથી ડામ દે છે અને સાણસીથી એની ચામડીને ઉતરડે છે આ લોકમાં જો કોઈ પુરુષ અગમ્ય સ્ત્રી સાથે સંભોગ કરે છે અથવા કોઈ સ્ત્રી અગમ્ય પુરુષ સાથે વ્યભિચાર કરે છે એટલે કે પેલી વર્ણ જુદા પ્રકારની હોય એમ યમદૂતો એને તપ્ત સુરમી નામના નરકમાં લઈ જાય છે કોરડાઓથી પીટે છે અને પુરુષને તપાવેલી લોખંડની સ્ત્રી મૂર્તિ સાથે અને સ્ત્રીને તપાવેલી લોખંડની પુરુષ પ્રતિમા સાથે આલિંગન કરાવે છે જે પુરુષ આ લોકમાં પશુ વગેરે સાથે પણ વ્યભિચાર કરે છે એ મૃત્યુ પછી યમદૂત એને વજ્રકંટક શાલ્મલી નરકમાં પાડે છે અને વજ્ર સમાન કઠોર કાંટાવાળા શિમળાના વૃક્ષ પર ચડાવીને પછી અરે રે નીચે તરફ ખેંચે છે હે ભગવાન નારાયણ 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 જે રાજા અથવા રાજપુરુષ આલોકમાં શ્રેષ્ઠ કુળમાં જન્મીને પણ ધર્મ મર્યાદાનો ઉચ્છેદ કરે છે તે આ ધર્મ મર્યાદા અતિક્રમણને કારણે મરનાર મર્યા પછી વૈતરણી નદીમાં એમને ભટકવામાં આવે છે આ નદી નરકોની ખાઈ સમાન છે એમાં મળમૂત્ર પરુ લોહી કેશ નખ હાડકાં ચામડા ચરબી માંસ મજ્જા કે અદય ગંદી ચીજો બોલો એ લખે ગંદી ચીજો હા કેવી સરસ છે એને તો પંપાળીએ છીએ અને ગંદી ચીજો કહે છે ચામડું છૂટી જાય તો આ બધી વસ્તુ એ જ ગંદકી છે તો પેલું ચેતન નારાયણ છે ને અંદર એમાં એનો વટ છે હા આના તો વટ નથી ભરેલી છે ત્યાં પડ્યા પછી એને આમ તેમના જળના જીવો એને નોચે છે બચકા ભરે છે ઓકે બચકા ભરે છે પરંતુ એમનું શરીર છૂટતું નથી મરી જાય તો બહાર આવે યોનિનો પણ નથી થતું એવું છૂટતું નથી પાપના કારણે પ્રાણ એને વહન કર્યા કરે છે અને એ આ દુર્ગતિને પોતાની કરણીનું ફળ સમજીને મનમાં અને મનમાં સંતપ્ત રહ્યા કરે છે ક્યાં કર્યા અભે હમને ક્યાં તો ભોગ નહીં પડેગા જે લોકો શૌચ અને આચારના નિયમોનો પરિત્યાગ કરીને તથા લજ્જા છોડીને આ લોકમાં શુદ્રાઓ સાથે સંબંધ બાંધે છે અને પશુઓ સમાન આચરણ કરે છે પણ મર્યા પછી પરુ વિષ્ઠા મૂત્ર કફ અને મળતી ભરેલા પુયોદ નામના સમુદ્રમાં પડીને અત્યંત ઘૃણિત વસ્તુઓને જ ખાય છે રામ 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 આ લોકમાં જે બ્રાહ્મણ વગેરે ઉચ્ચ વર્ણના લોકો કૂતરા અથવા ગધેડા પાળે છે અને શિકાર કોઈ બાકી ના રહી જવો જોઈએ ડોંગરે મારત તો કહે છે કે ભાઈ આવતા જન્મની તૈયારી છે કૂતરા પાણે સમજી લેવું કે આવતા જન્મની તૈયારી છે
આજન્મે જેણે માતા પિતાની સેવા નથી કરી એ લોકો કુતરાની સેવા કરે છે. એ તો હવે બરાબર છે, માતા પિતા કરે તો કૂતરાની કરે, એમાં શું? ઉચ્ચવર્ણના લોકો કૂતરા કે ગધેડા પાળે? ગધેડા લોકો પાળતા હશે, પાળે? એ કુંભાર જેવી વાત, કુંભાર સિવાય ના પેટ, આ તો પેટ ની વાત ચાલે છે. કુંભાર તો ધંધા માટે પાળ ને, ધંધા માટે પાળ હોય તો આપણો વ્યવસાય છે, એટલે વ્યવસાય માટે પાળે જુદી વાત છે. આ તો આસક્તિ ની વાત છે, શિકાર વગેરેમાં લાગેલા રહે છે. અને શાસ્ત્રના વિપરીત, શાસ્ત્રથી વિપરીત તીર્થ, અતીર્થ, તીર્થ એટલે શાસ્ત્ર. તો શાસ્ત્રમાં કેટલીક છૂટ આપેલી છે, એનાથી વિરુદ્ધ જેને પશુઓનો વધ કરે છે, મર્યા પછી પ્રાણરોધ નામના નરકમાં એમને નાખવામાં આવે છે, અને ત્યાં યમદૂત એમને લક્ષ્ય બનાવીને પાણોથી મીંધે છે. જે પાખંડી લોકો પાખંડ પૂર્ણ યજ્ઞથી પશુઓનો વધ કરે છે, એમને પરલોકમાં વૈશસ વિશેષના આદરમાં નાખવામાં આવે છે, ત્યાં અધિકારી એમને બહુ પીડા આપીને કરડે છે. જે બીજે કામાતુર થઈને પોતાની સવર્ણા ભાર્યને વીર્યપાન કરાવે છે, પાપીને મર્યા પછી યમદૂતની વીર્યની નદી લાલભક્ષ નામના નરકમાં નાખે છે અને વીર્ય પીવડાવે છે. જે કોઈ ચોર અથવા રાજા અથવા રાજપુરુષ આ લોકમાં કોઈના ઘરમાં આગ લગાડી દે છે, કોઈને વિષ આપે છે, અથવા ગામડાઓને વેપારીઓ ટોળીઓ લૂંટી લે છે, એ મર્યા પછી સારમૈયા અદંત નામના નરકમાં વજ્રની જેવી દાંડો વાળા 720 યમદૂતો, 720 એવું કૂતરા, સારમૈય એટલે કૂતરો, હા, કૂતરા બનીને બહુ વેગ તેને કરવા લાગે છે. આ લોકમાં જે પુરુષ કોઈની સાક્ષી આપવામાં, વ્યાપારમાં અથવા દાન સમયે કોઈની પણ તરફથી જૂઠું બોલે છે, કોઈ પણ પ્રકારથી જૂઠું બોલે છે, એ મરીને આધાર શૂન્ય અવિચીમાન નરકમાં પડે છે. ત્યાં 100 યોજન ઊંચા પહાડના શિખરથી નીચે તરફ મસ્તક કરીને પાડવામાં આવે છે. આ નરકની પથ્થરની ભૂમિ જળ સમાન દેખાય છે, આ તેનું નામ અવિચીમાન છે. બીજી શબ્દ સાંભળ્યો છે, યમુના મધુરા વીજી મધુરા, નહી સાંભળ્યો છે ને? બીજી જળ કે તરંગ, બીજી તરંગ તો દેખાય છે, જળ જેવું પણ જળ નથી, એટલે અવિચીમાન. ત્યાંથી પડાવવાને કારણે એમના શરીરના ટુકડે ટુકડા થઈ જતા પણ પ્રાણ નથી નીકળતા, આથી વારંવાર ઉપર લઈ જઈને પાછા પાછા ફેંકે છે. શ્રી રામ શ્રી રામ શ્રી રામ. આગળ વાંચી લઈએ. યસ્તે હવે વિપ્રહરા જન્ય વૈષવ્યા સોમપિતા તત્કલત્રંબા સુરામ વ્રતસ્થ અપિવા પિબતિ પ્રમાદતઃ તેષાં નિરયમ નીતાનામ ઉરસિ પદા આક્રમ્ય આસ્ય વંદેના દ્રવમાણં કાષ્ણાયસં નિશ્ચિરંતિ નિશિંચંતિ અથ ચ યસ્તિ હવા આત્મસંભાવનેન સ્વયમતમઃ જન્મ તપો વિદ્યા આચાર વર્ણાશ્રમવતઃ વર્યસો ન બહુ મન્યેત સમૃતકઃ એવ વૃત્વા ક્ષારકર્દમે નિરયે અવાક્ષિરાઃ નિપાતિતઃ દુરંતઃ યાતનઃ યશ્નુતે. અવદાય અસુર પીબંતિ નૃત્યંતિ ચ ગાયંતિ ચ ઋષ્યમાણાઃ યતા હિ પુરુષાદાઃ. એતો હવા અનાગસઃ અરણ્ય ગ્રામે વૈશ્રમ્ભકૈ ઉપસૃતાન ઉપવિશ્રમ્ભય જીજીવિષુ શૂળ સૂત્રાદિષુ ઉપપ્રોતાન ક્રીડનકતયા યાતયંતિ તેભિ ચ તે પ્રેત્ય યમયાતનાસુ શૂળાદિષુ પ્રોતાત્માનઃ ક્ષુદ્રુભ્યાં ચાભિહતાઃ કંકવટાદિભિઃ ચ ઇતસ્તતઃ તિગ્મતુંડૈઃ આહન્યમાનાઃ આત્મશમલં સ્મરંતિ. યે તુ હવૈ ભૂતાનિ ઉદ્વેજયંતિ નરાઃ ઉલ્પણ સ્વભાવાઃ યથા દંદશુકાઃ તેભિ પ્રેત્ય નરકે દંદશુકાખ્ય નિપતંતિ યત્ર હે નૃપ દંદશુકાઃ પંચમુખાઃ સપ્તમુખાઃ ઉપસ્તુત્ય ઉરસંતિ તથા વિલેશયાન. યે તુ હવૈ અંધાવટ કુસુલ ગુહાદિષુ ભૂતાનિ નિરુંધંતિ તથા અમુત્ર તેષુ એવ ઉપવેશ્ય ચ કર્ણ વંદના ધૂમેન નિરુંધંતિ. યસ્તિ હવા અતિથિન અભ્યાગતાન વા ગૃહપતિઃ અસકૃત ઉપગત મન્યુઃ દિદક્ષુઃ ઇવ પાપેન ચક્ષુષા નિરીક્ષતે તસ્ય ચાપિ નિરયે પાપ દૃષ્ટિ અક્ષિણી વજ્રતુંડઃ કૃત્રઃ કંક કાળકવટાદયઃ ગુપસહ્યઃ ઉરુબલાત ઉત્પાટયંતિ. યસ્તિ હવા આઢ્યાભિ મતિઃ અહંકૃતિઃ તિર્ય પ્રેક્ષણ સર્વતોપિ વિશંકી અર્થવ્યય નાશ ચિંતયા પરિશુષ્યમાણ હૃદય વદનઃ નિર્વૃતિ મનવગતઃ ગ્રહ ઇવ અર્થમ અભિરક્ષતિ સચાપિ પ્રેત્ય તદુત્પાદન ઉત્કર્ષણ સંરક્ષણ શમલ ગ્રહ સૂચિ મુખે નરકે નિપતતિ યત્ર વિત્ત ગ્રહં પાપ પુરુષં ધર્મરાજ પુરુષા વાયકા એવ સર્વતો અંગેષુ સૂત્રૈ પરિવર્યંતિ.
એવું વિધાન નરક હા અમારે સંતિ સદસ્ય આ તો સેમ્પલ થોડા આપ્યા છે સહસ્રશઃ તેષુ સર્વેષુ ચ સર્વે એવ અધર્મવર્તિનઃ એ કેચિત ઇહ ઉદિતાઃ અનુજિતાશ્ચ અવનિપતે પર્યાયણ વિશંતિ તથૈવ ધર્માનુવર્તિનઃ ઇતરત્ર ઇહ તુ પુનર્ભવેતે ઉભયશેષાભ્યાં નિવશંતિ નિવૃત્તલક્ષણ માર્ગ આદો એવ વ્યાખ્યાતઃ એતવાન ઇવંડકોશઃ यह चतुर्दशा पुराणेषु विकल्पितः उपगीयते यत्तत्त्वबोधो नारायणस्य साक्षात् महापुरुषस्य सविष्टं रूपम् आत्ममायागुणमयम् अनुवर्णितम् आदृतः पठति शृणोति श्रावयति स उपगेयं भगवतः परमात्मनः ग्राह्यमपि श्रुत्वा भक्तिविशुद्धबुद्धिर्वेद श्रुत्वा स्थूलं तथा सूक्ष्मं रूपं भगवतो यदि स्थूले निर्जितम् आत्मानं शनैः सूक्ष्मं तया नयेदिति ब्रह्मणि अथवा प्रथमा स्थित बीजो कोई पण प्रमाद वश मद्यपान करे छे तथा जे क्षत्रिय अथवा वैश्य सोमपान करे छे क्षत्रिय ने वैश्य ने सोमपान निषेध छे शास्त्र में એમણે એમ દોતો અયહ પાન નામના નરકમાં લઈ જાય છે અયહ લોખંડ અને એમણે છાતી પર પગ રાખીને એમના મોઢામાં આગમાં પીગાળેલું લોખંડ નાખે છે જે પુરુષ અલોક નિમ્ન શ્રેણીનો થઈને પણ પોતાનાથી મોટા માનવાને પોતાની જાતને મોટા માનવાને કારણે જન્મ તપ વિદ્યા આચાર વર્ણ અથવા આશ્રમમાં પોતાનાથી મોટાનો વિશેષ સત્કાર નથી કરતા એ જીવ તો જ મરેલા સમાન છે એને મર્યા પછી આપણે ત્યાં વયવૃદ્ધ જ્ઞાનવૃદ્ધ તપવૃદ્ધ ના આદર્શ આ બધું તમે ના કરો અને હું વળી શાનો પગે લાગુ લે હું એટલે કોણ આવો ખોટો વટ માર્યા કરે તો પછી આવું બધું થાય ક્ષારમ કર્દમ નામના નરકમાં નીચે તરફ માથું નાખીને પાડવામાં આવે છે ત્યાં અનંત પીડા ભોગવી પડે છે જે પુરુષ આ લોકમાં નર મેધાદી દ્વારા ભૈરવ યક્ષ રાક્ષસ વગેરે ડજન કરે છે અને જે સ્ત્રીઓ પશુઓની સમાન પુરુષોને ખાઈ જાય છે ભગવાન એમને પશુઓની જેમ મારેલા પુરુષ યમલોકમાં રાક્ષસ થઈને જાત જાતની આજ્ઞા આપે છે એ ગરબડ છે કે જેને મારી નાખે એને ત્યાં જવું પડે એ કઈ જરા સમજ નથી પડે એવું અહીં તો માર ખાતો ખાતો પાછું પેલા મારવા નરકમાં જવું પડે અને રક્ષોગણ ભોજન નામના નરકમાં કસાઈઓ સમાન કુલાડીથી કાપી કાપી લોહી પીએ છે તથા જે પ્રકારે માંસ ભોજી પુરુષાર્થ લોકમાં એમને માંસ ભક્ષણ કરીને આનંદિત થતા હતા એ પ્રકારે એ પણ એમનું રક્તપાન કરીને આનંદિત થઈને નાચે ગાય છે આ લોકમાં જે લોકો વન અથવા ગામના નિરપરાધ જીવોને જે પોતાના પ્રાણોને રાખવા ઈચ્છે છે જાત જાતના ઉપાયોથી ફોસલાવીને પોતાની પાસે બોલાવી લે છે અને પછી એમને કાંટાથી વિધિને અથવા દોરડીથી બાંધીને એમની સાથે રમત કરે છે જાત જાતની પીડાઓ આપે છે એ પણ મર્યા પછી યમનાજ્ઞાઓ સમયે શૂલક્રોધ નામના નરકમાં સ્ફૂર્તિ વેધવામાં આવે છે આ સમયે જયારે એમને બહુ ભૂખ તરસ સતાવે છે અને કંક બટેર વગેરે તીખી તીક્ષ્ણ ચાંચ વાળા નરકના ભયાનક લાગે છે ત્યારે એમને પોતાના કરેલા બધા પાપો યાદ આવી જાય છે પણ જો આવું જ માણસનું મન હોય છે હા ત્યારે દુઃખી હોય ને ત્યારે ભગવાન હું જીવતા એટલે ગર્ભની જ વાત નથી કરતી પણ જીવા જીવતા હોય ત્યારે પણ કોઈ પણ ઉંમરે માણસ માંદો પડે ને બહુ પીડાય તો ભગવાન એક વાર છોડાવી દે પણ તરુ ભજન કરીશ અને જેવો છૂટે જ ભગવાન ભૂલી જાય છે અમે જોયેલી વસ્તુ હશે માણસો કહેતા હશે કે એક વાર ભગવાન લગ્નમાં જઈને ખાઈ ખાઈ માંદો પડ્યો કે ભગવાન ફરી લગ્નમાં જઈશ નહીં એક વાર સારો કરી દે જેવો સારો થયો ને એટલે પછી કે મેં ક્યાં ખબર તું હું સાચું કહું છું મેં જોયેલી છે આ વસ્તુઓ એટલે આ નરકોના વર્ણનથી આપણને બીક લાગે એવું લાગે એવું નથી લાગતું હતું આપણને માનો કે આ વસ્તુ તો સૈદ્ધાંતિક છે પણ આપણે જાતે જયારે અનુભવી છે ત્યારે ખબર પડે છે ને કે કેવી પીડા અને તમે જો એક ક્ષણની અંદર હરતો ફરતો ચાલતો તાજો માજો માણસ અને એક ક્ષણમાં એને કશુંક થયું ઉપર નથી થવાતું બેસાતું નથી ના થવાય તો એ ઊંઘી ગયું પણ સખત પીડા શરીરમાં હોય અને ગમે તે રોગ સરખી જ પીડા આપે છે હા માથું દુખે તેમ તે કાના કરતા પેટ દુખે સારું પેટ દુખે તેમ તે કાના કરતા પગ દુખે સારું બધા રોગો સરખી જ પીડા આપતા હોય છે આ દરેક રોગ વખતે માણસ એટલો પીડાય છે અને ભગવાનને પ્રાર્થના કરે છે માનતો હોય કે ના માનતો હોય પણ એ પ્રાર્થના કરે છે એ વખતે કાકા કહીને કે ભગવાન એક વાર બચાય પત્તર ભજનને છોડો બસ અને સારું થાય છે ભૂલી જાય છે ફરી માંદો પડતો ફરી ભગવાનને પ્રાર્થના કરે છે ને ફરી સારું થઈને ભૂલી જાય છે હા માણસો તો એમને નરકની બીક લાગશે એવું માનો છો તમે ભગવાનનું છેતરાવાની આદત
એમાં ભગવાનને એટલે આપણે શું ખાટી જઈએ છીએ, આપણે શું ખાટીએ છીએ. એવા લોકો પણ છે, એક સાધુને હું પૂછું કે તમે કેમ સાધુ થયા, તો કે શું નર્મદા નદીમાં એક વાર નાહવા ગયો હતો અને નાતા નાતા તણાવ માંડ્યો. મેં કહ્યું કે મૈયા એક બાર આપકી બાર બચા લો, તો બાર મેં ભજન કરું કે પૂરી જિંદગી ભજન કરું, એક બાર બચા દો. તો કહે છે કે એક બમણે મને ફેંક્યો બહાર, બહાર નીકળી ગયો, તો સાધુ થઈ ગયો. ચાલ કે મેં કહ્યું હતું. આ પણ છે, પણ એવો કોઈક રડો ખડો હશે, બાકીના મોટા ભાગના તો બધા લોકો ક્ષેત્રે જ કરે છે. વાત સાચી છે. હે રાજન, આ લોકમાં જે લોકો સર્વસમાન ઉગ્ર સ્વભાવવાળા પુરુષો બીજા જીવને પીડા પહોંચાડે છે, એ મરીને દંતશુક નામના નરકમાં પડે છે. ત્યાં પાંચ પાંચ સાત સાત મોઢાવાળા સાપ એમની પાસે આવીને એમને ઉંદરોની જેમ ગળી જાય છે. જે વ્યક્તિ અહીં બીજા પ્રાણીઓને અંધારી ખીણ કોઠાઓ અને ગુફાઓમાં નાખી દે છે, એમને પરલોકમાં યમદૂત એવા સ્થાનમાં નાખીને ઝેરી આગના ધુમાડામાં રૂંધે છે. આથી આ નરકને અવટ નિરોધન કહે છે. જે ગૃહસ્થો પોતાના ઘરમાં આવેલા અતિથિ અભ્યાગતને તરફ વારંવાર ક્રોધથી ભરીને એવી કુટિલ દ્રષ્ટિથી જોવે છે, ક્યાં આવ્યો છો, મહેમાન આવે, રસોઈ તો કરવી પડે, ખવડાવવું પડે, અને જીવ વળી જાય કે કોણ જાણે ક્યાંથી આવ્યો, કેટલી વાર કહ્યું તો કે ના તો પાછો આવ્યો, ના પણ અંકળ જાય ના. આપણે બધું કરતા હોઈએ છીએ, જો આવું કરે તો માનવને ભસ્મ કરી દેશે. એ જયારે નરકમાં જાય છે ત્યારે આપણી સંસ્કૃતિમાં એવું કહ્યું છે, અતિથિર્યસ્તે ભગ્નાશઃ ગૃહાત પ્રતિ નિવર્તતે ચત્વારી તસ્ય નશ્યંતિ આયુર્વિદ્યા યશોબલમ. જેના ઘરમાંથી અતિથિ ભગ્ન આશ થઈને આશાથી આવ્યો હતો કે ખાવત મળશે, આદર મળશે, પાણી મળશે, એની આશા તૂટી ગઈ. આપણે એને ખવડાવીને ઉપરથી ડોળેવા ડોળા કાઢ્યા કે નથી ખાવા માટે અને નાસી ગયો પાછો. આવું કરીએ તો એના ચાર વસ્તુનો નાશ થાય છે, આયુષ્ય, વિદ્યા, યશ અને બળ. કેમ? કારણ કે એણે પેલો જે બીજો છે માણસ, એના આયુષ્યને જીવનનું રક્ષણ ના કર્યું, એ ભૂખે મરી પણ જાય તો એનું આયુષ્ય નષ્ટ થાય છે. વિદ્યાથી અહંતા મમતા માને બધે નમ્રતા આપવી જોઈએ. એણે વિદ્યાનો ઉપયોગ અહંકાર બતાવવામાં કર્યો, એની વિદ્યાનો નાશ થાય છે. યશ, એણે કંજુસે કૃપણતા કરી, યશનો નાશ થાય છે. અને બળ, બીજાની મદદ મેળવવાનો અધિકારી ના રહ્યો, તે બીજાની મદદ ના કરતો અને કોઈ મદદ નહીં કરીને બળનો પણ નાશ થાય છે. અભિવાદન શીલસ્ય નિત્યમ વૃત્તોપસે વિના ચત્વારી તસ્ય વર્ધંતે આયોહો વિદ્યા યશબલમ. આપણી સંસ્કૃતિમાં કહેવામાં આવ્યું, અભિવાદન શીલસ્ય, જે હંમેશા વડીલોનો આદર કરે છે, નિત્યમ વૃત્તોપસે વિના વડીલોનો વૃત્તોનું સન્માન કરે છે, એને ચાર વસ્તુ વધે છે, આયુષ્ય, વિદ્યા, યશ અને બળ. નચિકેતામાં આવી ત્યાં વસ્તુ કરશે. આ બધા લોકો તો બિચારા નિર્દોષ લોકો છે, એટલે કશું પૂછાય એવું નથી. વૈશ્વાનર પ્રવેશતી અતિથિ બ્રાહ્મણો ગૃહાન તસ્યતામ શાંતિમ કુર્વંતી હર વૈવસ્વતોદકમ. કોણે કહ્યું હતું, ક્યારે કહ્યું હતું? યમરાજાને એમના મંત્રીઓએ કહ્યું હતું. નચિકેતા ત્રણ દિવસ ને ત્રણ રાત દરવાજે બેઠો છે, ભૂખ્યો ને તરસ્યો. યમરાજા બહાર ગામ થયા ત્યારે મંત્રીઓએ કહ્યું કે આ બેઠો છે બહાર, એને ખવડાવવાની સેવા કરો, જો ભૂખ્યો રહેશે તમારા બધા પુણ્યોને ખાઈ જશે. સો વૈશ્વાનર પ્રવેશતી અતિથિ બ્રાહ્મણો ગૃહાન, બ્રાહ્મણ અતિથિ જયારે ઘરમાં આવે છે ત્યારે અગ્નિનો પ્રવેશ થાય છે અને એને જળ આપીને સન્માન કરીને એને શાંતિ કરવામાં આવે છે. આશા પ્રતિક્ષા સંગતમ સોનુદામ છે, ઇષ્ટાપૂર્તે ઇષ્ટાપૂર્તે પુત્ર પશમ સર્વાન એતદ મૃક્ત પુરુષ સર્વમેધસઃ યસ્યા નશ્નન વસતિ બ્રાહ્મણો ગૃહે. જેના ઘરમાં ભૂખ્ય બ્રાહ્મણ રહેશે એની આશા પ્રતિક્ષા બધી વસ્તુ એને ખવી જાય છે. આશા પ્રતિક્ષા સંગત સુંદરતા ઇષ્ટપૂર્ત બધા પુત્ર અને પશુ અલ્પબુદ્ધિ વાળા મનુષ્યના બધું ખવી જાય છે. તો જે માણસ અભ્યાગતોનો સ્વાગત નથી કરતો અને એમનો અનાદર કરે છે એ નરકમાં જાય છે, ત્યારે એની પાપ દૃષ્ટિના નેત્રોને ગીધ, કંક, કાક અને બટેર વગેરે વજ્ર જેવી કઠોર ચાંચવાળા પક્ષીએ પડાત કાઢી નાખે છે અને આ નરકને પર્યાવર્તન કહે છે. આ લોકમાં જે વ્યક્તિ પોતાના મોટા ધનવાન સમજીને અભિમાન વશાત બધાને તીણી નજરથી જુએ છે, જો આ કેવો ગરીબ છે, આ કેવો ગાંડો છે,
બધા પ્રસંગ દેહ રાખે છે કે આ ક્યાંક પૈસા લઈ જશે, આ કશુંક ચોરી જશે. ધનના વ્યય અને નાશની ચિંતાથી જેનું હૃદયને મોઢું સુકાયા કરે છે, જરા પણ ચેન નથી માનતો, યક્ષની સમાન ધનની રક્ષામાં જ લાગ્યો રહે છે. અને પૈસો પૈસો કરવો, પૈસો વધારવો, આ બધામાં ક્યાંય અધર્મ નથી આવતો, ધર્મથી અધર્મ નથી. ધર્મની વાત છે કે પૈસાની પાછળ પડીને પૈસા ભેગા કરવા, કમાવા, રક્ષણ કરવું, એને એની ચિંતામાં જ લાગ્યા કરે છે. અને એને માટે પાપ પણ કરે છે, બચાવવા માટે જાત જાતના પાપ પણ કરે છે. એ નરાધમ મર્યા પછી સૂચિમુખ નામના નરકમાં પડે છે, ત્યાં અર્થ પિશાચ પાપાત્માના બધા અંગોને યમરાજના દૂતો દરજીઓની સમાન સોય દોરાથી સીવે છે. સૂચિ, સૂચિ એટલે સોય. હે રાજન, યમલોકમાં આ પ્રકારના સેંકડો હજારો નરક છે. આ તો જરા સેમ્પલ બતાવ્યા કે આવું આવું હોય છે નમૂનાઓ. એમાં જેમનો ઉલ્લેખ કર્યો છે અને જેમના વિષયમાં કંઈ નથી કહેવામાં આવ્યું, એ બધામાં અધર્મપરાયણ જીવ પોતાના કર્મ અનુસાર વારે વારે એટલે બારા પડતી જાય છે. આ પ્રકારે ધર્માત્મા પુરુષ સ્વર્ગાદીમાં જાય છે. આ પ્રકારે નરક અને સ્વર્ગના ભોગતી ચર્યનો અધિકાંશ પાપ અને પુણ્ય ક્ષીણ થઈ જાય છે, ત્યારે બાકી બચેલા પુણ્ય પાપ રૂપ એટલે પુણ્ય વધી જતું હોય તો નરક ઉપર સ્વર્ગ વગેરેમાં જાય, પાપ વધી જતું હોય તો નરકોમાં જાય. પુણ્ય પાપ લગભગ સરખા સરખા થઈ જાય ત્યારે પાછો માણસ યોનિમાં જન્મ મળતો હોય છે. અને પેલી યોનિમાં નવા કર્મ થતા નથી, ખાલી પૂરા કરીને જ આપવાનું હોય છે, જરાય નવા કર્મ કરી શકે છે. બાકી બચેલા પુણ્ય પાપ કર્મને લઈને ફરી પાછો આ લોકમાં જન્મ લેવા માટે પાછો આવે છે. આ ધર્મ અને અધર્મ બંનેથી વિલક્ષણ જે નિવૃત્તિ માર્ગ છે એનું વર્ણન પહેલા દ્વિતીય સ્કંદમાં અમે કરી ચૂક્યા છીએ. પુરાણોમાં જેના 14 ભુવન નરકમાં વર્ણન કરવામાં આવ્યું છે એ બ્રહ્માંડ કોષ આટલો જ છે. એ સાક્ષાત પરમ પુરુષ શ્રી નારાયણનો પોતાની માયાના ગુણોથી યુક્ત અત્યંત સ્થૂળ સ્વરૂપ છે. એનું વર્ણન મેં તમને સંભળાવ્યું. પરમાત્મા ભગવાનનું ઉપનિષદોમાં વર્ણિત નિર્ગુણ સ્વરૂપ જોકે મન બુદ્ધિની પહોંચની બહાર છે, તો પણ જે પુરુષ આ સ્થૂળ સ્વરૂપનું વર્ણન આદરપૂર્વક વાંચે છે, સાંભળે છે અને સંભળાવે છે, એની બુદ્ધિ શ્રદ્ધા અને ભક્તિના કારણે શુદ્ધ થઈ જાય છે અને તે આ સૂક્ષ્મ રૂપનો પણ અનુભવ કરી શકે છે. યજ્ઞ શું કરવું જોઈએ, એને એવું કરવું જોઈએ કે ભગવાન સ્થૂળ અને સૂક્ષ્મ બંને પ્રકારના રૂપોનું શ્રવણ કરીને પહેલા સ્થૂળ રૂપમાં ચિત્તને સ્થિર કરવું, પછી ધીમે ધીમે ત્યાંથી હટાવીને એને સૂક્ષ્મમાં લગાવવું. પરીક્ષિત, મેં તમને પૃથ્વી, એની અંતર્ગત દ્વીપ, વર્ષ, નદી, પર્વત, આકાશ, સમુદ્ર, પાતાળ, દિશા, નરક, જ્યોતિર્ગણ અને લોકોની સ્થિતિનું વર્ણન કર્યું. આ ભગવાન અત્યંત અદ્ભુત સ્થૂળ રૂપ છે જે સમસ્ત જીવ સમુદાયનો આશ્રય છે. इति श्रीमद् भागवते महापुराणे वैयासिक्यां अष्टादश सहस्र्यां पारमहंस्यां संहितायां पञ्चमस्कन्धे नरकानुवर्णनं नाम षड्विंशोऽध्यायः. इति पञ्चमस्कन्धः समाप्तः. हरि ओं तत्सत्. श्रीकृष्णार्पणमस्तु. પાર્વતી પતયે હર હર મહાદેવ.